હેલો ફ્રેન્ડ્સ, ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટ આ ટોપિક મિકેનિકલ એન્જિનિયરિંગની અંદર અભ્યાસ કરતા હોય એવા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યનો છે. તો આજના સેશનની અંદર ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટના મોસ્ટ આઈએમપી ટોપ 10 એક્ઝામ્પલ્સ આપણે જોવાના છીએ. થર્મલ એન્જિનિયરિંગ 2 આ સબ્જેક્ટની અંદર આ ટોપિક ઓફર થાય છે. પ્લસ બ્રેટન સાયકલ એના રિલેટેડ એક્ઝામ્પલ જો પૂછાય તો એ પણ આજના ટોપિકની અંદર કવર થઈ જશે અને આજનો વિડીયો પૂરો થશે એટલે બ્રેટન સાયકલ, ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટના કોઈ પણ એક્ઝામ્પલ હોય એ આપણને બધાને એકદમ સરળ રીતે ગણતા આવડશે. મિત્રો, મારું નામ છે સુનિલ સોનીગ્રા અને આ ચેનલમાં જો તમે પહેલી વખત આવેલા હો તો તમારું સ્વાગત છે. એક્ઝામ્પલ નંબર 1, એર ઇઝ કમ્પ્રેસ્ડ ઇન અ કમ્પ્રેસર. આ તો આખા ગામને ખબર છે કે કમ્પ્રેસર હોય એની અંદર શું થાય, હવાને કમ્પ્રેસ કરવામાં આવે, એનું ટેમ્પરેચર અને પ્રેશર બે કમ્પ્રેસરની અંદરથી વધે. દાખલા તરીકે એનો લાઈન ડાયાગ્રામ ડ્રો કરવો હોય તો આવી રીતે ડ્રો કરી શકાય. કમ્પ્રેસર ઇન અને એર આઉટ. એની અંદર જે હવા અંદર આવે છે કમ્પ્રેસરમાં એનું ટેમ્પરેચર આપેલું છે. ટેમ્પરેચર ઓફ એર એટ ઇનલેટ ઓફ કમ્પ્રેસર ઇઝ 15 ડિગ્રી સેન્ટીગ્રેડ. એટલે કમ્પ્રેસરની અંદર જે હવા આવે છે એનું તાપમાન છે 15 ડિગ્રી સેન્ટીગ્રેડ. કમ્પ્રેસરમાં શું થાય, એનું કમ્પ્રેશન થાય, એનું પ્રેશર વધે, ફ્લુઇડનું પ્રેશર વધે. પ્રેશર વધે એટલે ટેમ્પરેચર પણ વધે. પ્રેશર અને ટેમ્પરેચર બે કમ્પ્રેશનની અંદર વધશે. તો પહેલું સ્ટેપ, ઇનલેટ ટુ કમ્પ્રેસર એનું ટેમ્પરેચર એને નામ આપીએ T1. એ આપેલું છે 15 ડિગ્રી સેન્ટીગ્રેડ. પણ થર્મોડાયનેમિક્સ કે થર્મલ એન્જિનિયરિંગના કોઈ પણ સબ્જેક્ટની અંદર જ્યારે ટેમ્પરેચર લેવાનું આવે ત્યારે સામાન્ય રીતે એક કેલ્વિનમાં જ લેવાનું આવે છે. તો પહેલું સ્ટેપ એ કરવાનું કે જે ડિગ્રી સેન્ટીગ્રેડ આપેલું છે એને કેલ્વિનમાં કન્વર્ટ કરો. એટલે કે 15 + 273 288 કેલ્વિન. આ પહેલી લાઈન થઈ ગઈ. હવે બીજી લાઈનમાં આપેલું છે પ્રેશર રેશિયો ઇઝ 5. પ્રેશર રેશિયો એટલે જ્યારે ફ્લુઇડ કમ્પ્રેસરમાંથી બહાર નીકળે છે, ફ્લુઇડ અથવા હવા, ત્યારનું દબાણ અને અંદર ગઈ ત્યારનું દબાણ, એનો રેશિયો એટલે કે P2/P1. એમાં કેટલું પ્રેશર વધ્યું એનો જે રેશિયો છે, એનો જે ગુણોત્તર છે એને કહેવાય કમ્પ્રેશન પ્રેશર રેશિયો. ફાઇન્ડ આઉટ થિયોરિટિકલ ટેમ્પરેચર એટ એક્ઝિટ ઓફ કમ્પ્રેસર. હવે આ કમ્પ્રેસરમાંથી હવા બહાર નીકળશે ત્યારે એનું તાપમાન કેટલું હશે એ ફાઇન્ડ કરવાનું છે. એને આપણે નામ આપીએ T2 ડેશ. ગેમા બરાબર આપેલું છે 1.4. મિત્રો, આ જે સાયકલ છે કમ્પ્રેશનની એને TS ડાયાગ્રામમાં ડ્રો કરવી હોય તો આવી રીતે ડ્રો કરી શકાય. પોઈન્ટ નંબર 1 અને પોઈન્ટ નંબર 2 ડેશ. 1 આગળનું ટેમ્પરેચર ઓછું છે એને આપણે નામ આપીએ T1 અને 2 ડેશ આગળનું ટેમ્પરેચર વધારે છે એને નામ આપો T2 ડેશ. That is theoretical temperature at the exit of compressor. કમ્પ્રેસરમાંથી જે હવા બહાર નીકળે છે એનું સૈદ્ધાંતિક રીતે તાપમાન T2 ડેશ હોવું જોઈએ. આટલું ડેટા આપણને સમજાઈ ગયો હશે. હવે એની અંદર એક સ્ટેપ આગળ વધીએ. આ જ્યારે એક્ઝામ્પલ પૂછે, ગેમાની વેલ્યુ આપેલી હોય 1.4, ત્યારે પહેલું સ્ટેપ આ લઈ લેવાનું. ગેમા -1 ગેમા એ ગણી લેવાનો. ગેમા એટલે 1.4 -1 1.4 એટલે કે 4/14, 2/7 એટલે 0.2857. ગેસ ટર્બાઇનનો એક્ઝામ્પલ પૂછાય એટલે પેલું આ સ્ટેપ તો લખી જ દેવાનું, ગેમા -1 ગેમા. શું કામ એ આપણે આગળ જોઈશું. હવે આ જે કમ્પ્રેશન પ્રોસેસ થાય છે T1 થી T2, એની અંદર પ્રેશર વધે છે એટલે ટેમ્પરેચર વધે છે અને એન્ટ્રોપી કોન્સ્ટન્ટ રહે છે એટલે એને કહેવાય આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન. વાસ્તવમાં એ એન્ટ્રોપી કોન્સ્ટન્ટ રહેતી ન હોય, એન્ટ્રોપી વધતી હોય અને ટેમ્પરેચર પણ વધતું હોય. પણ આપણે આઈડિયલી એવું એઝ્યુમ કરીએ કે આ આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન છે 1 to 2 ડેઝ. તો એના માટે એક ઇક્વેશન છે. આ ઇક્વેશન અત્યારે યાદ રાખવાનું નથી. 4 એક્ઝામ્પલ ગણશો એટલે ઓટોમેટિક આ ઇક્વેશન યાદ રહી જશે. મોટું તાપમાન ના છેદમાં નાનું તાપમાન બરાબર મોટું દબાણ ના છેદમાં નાનું દબાણ n-1/n અથવા ગેમા -1/ગેમા. રાઈટ. હવે આની અંદર કયા કયા પેરામીટર્સ આપણી પાસે છે? જો T2 ડેશ એ ફાઇન્ડ કરવાનું છે, ધેટ ઇઝ એકચ્યુઅલ ટેમ્પરેચર. T1 આપેલો છે 288. પ્રેશર રેશિયો P2/P1 એ આપેલો છે 5. ગેમા -1/ગેમા એ આપણે ફાઇન્ડ કરેલું છે 0.2857. હવે આ ઇક્વેશનને સોલ્વ કરીએ એટલે T2 બરાબર 288, 5 × 10⁻⁴ એના બરાબર આવશે 1.5838 × 288 એટલે T2 ડેશ આવશે 456 કેલ્વિન. એટલે કે આ કમ્પ્રેસરમાંથી જે હવા બહાર નીકળતી હશે એનું દબાણ 5 ગણું હશે અને એનું તાપમાન 456 કેલ્વિન હશે. એને સેન્ટીગ્રેડમાં ફેરવવું હોય તો 273 સબટ્રેક્ટ કરો એટલે કે 183 ડિગ્રી સેન્ટીગ્રેડ હશે.
એન્ટર થયું ત્યારે એનું ટેમ્પરેચર 15 છે, બહાર નીકળે છે ત્યારે એનું ટેમ્પરેચર છે 183 ડિગ્રી સેન્ટીગ્રેડ. મિત્રો આ એકદમ સિમ્પલ એક્ઝામ્પલ છે, એક જ ઇક્વેશનનો ઉપયોગ કરેલો છે, જે નીચે લખેલું છે જો આ રહ્યું. તો ઇક્વેશન તમારે અત્યારે યાદ નથી રાખવાનું, માત્ર આ ઇક્વેશનનો ઉપયોગ કેવી રીતે કરવો એ આપણને આવડવું જોઈએ. હવે બીજો એક્ઝામ્પલ, સેમ એના જેવો જ એક્ઝામ્પલ છે. ઇન એન એર સ્ટાન્ડર્ડ ગેસ સાયકલ, air enters 16 degree centigrade temperature in compressor at 1.1 bar pressure. એટલે કમ્પ્રેસર છે એની અંદર હવા એન્ટર થાય છે અને એનું એન્ટર થાય છે ત્યારનું દબાણ છે 1.6. It is compressed to 6 times. 6 ગણું એને દબાવવામાં આવે છે. Find out theoretical temperature at exit of the compressor. કમ્પ્રેસરમાંથી જે બહાર નીકળે છે હવા એનું સૈદ્ધાંતિક તાપમાન કેટલું હોય એ તમારે ગણવાનું છે. કેમાં બરાબર 1.4. Stop the video and solve this problem. અહીંયા વિડીયો સ્ટોપ કરી દો, નોટબુક પેન્સિલ લો, કેલ્ક્યુલેટર લો અને આ પ્રોબ્લેમનું સોલ્યુશન તમે જાતે કરો. પછી ફરી પાછો વિડીયો ઓન કરી અને ચેક કરો કે તમારો આન્સર સાચો છે કે નહીં. રાઈટ, પહેલા એક્ઝામ્પલ જેવો જ એક્ઝામ્પલ છે, જોઈએ. પહેલા કમ્પ્રેસર ડ્રો કરીએ, ઇન અને આઉટ. જો કમ્પ્રેસર જ્યારે પણ ડ્રો કરો ત્યારે ઇનલેટ છે ને મોટી સાઈડ બાજુ રાખવાનું અને આઉટલેટ નાની સાઈડ બાજુ. આ મોટી સાઈડ છે અને નાની બાજુ છે, જો છે ને આ, એટલે કારણ કે એની અંદર ફ્લુઇડ કમ્પ્રેસ થાય છે. વોલ્યુમ વધવા અહીંયા વધારે છે, અહીંયા ઓછું છે, કમ્પ્રેશન થાય છે, એટલે આવી રીતે ડ્રો કરવાનું. T1 આપેલું છે 16 ડિગ્રી સેન્ટીગ્રેડ એટલે કે 289 કેલ્વિન, 273 એડ કરો એટલું થશે. P2 upon P1 પ્રેશર રેશિયો આપેલો છે 6, ગેમા બરાબર 1.4 અને T2 ડેશ એટલે કે થિયોરિટિકલ ટેમ્પરેચર એટ ધ એક્ઝિટ ઓફ ધ કમ્પ્રેસર. કમ્પ્રેસરમાંથી હવા જ્યારે બહાર નીકળે છે ત્યાં એનું સૈદ્ધાંતિક રીતે તાપમાન કેટલું હોય એ માપવાનું છે. તો પહેલા TS ડાયાગ્રામ પણ ડ્રો કરીએ. પોઈન્ટ નંબર 1 અહીંયા આવશે, 2 ડેશ ઉપર આવશે. T1 અને T2 ડેશ આ બંનેના તાપમાન છે. પહેલું સ્ટેપ આ તો બધાને આવડશે, ગેમા -1 અપોન ગેમા ગણી લેવાનું. ગેમા બરાબર 1.4 એટલે 0.2857. પહેલું સ્ટેપ થઈ ગયું. હવે આની અંદર આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન થાય છે. જો આ કમ્પ્રેસ થાય છે, એન્ટ્રોપી રિમેન્સ કોન્સ્ટન્ટ એટલે એને કહેવાય આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન. તો ફોર આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન 1 to 2 પ્રોસેસ જે છે એના માટેનું આ ઇક્વેશન, મોટું તાપમાન ના છેદમાં નાનું તાપમાન બરાબર મોટું દબાણ ના છેદમાં નાનું દબાણ રેસ ટુ ગેમા -1 અપોન ગેમા. તો મોટું તાપમાન એટલે T2 ડેશ, નાનું તાપમાન એટલે T1 એટલે કે ઇનલેટ ટેમ્પરેચર બરાબર પ્રેશર રેશિયો 6 રેસ ટુ ગેમા -1 અપોન ગેમા. તો ગેમા -1 અપોન ગેમા બરાબર 0.2857, T1 બરાબર 289. ઇક્વેશનને સોલ્વ કરો એટલે T2 ડેશ બરાબર આવશે 289 into 1.6685 that is equal to 482 કેલ્વિન. એમાં 1 ડિગ્રીનો ફેરફાર હોય તો ચાલી શકે છે, કારણ કે રાઉન્ડિંગ કરો એમાં ક્યાંક એરર આવવાની સંભાવના છે. ડિગ્રી સેન્ટીગ્રેડમાં ફેરવવું હોય તો -273 કરો એટલે 209 ડિગ્રી સેન્ટીગ્રેડ આવશે. એટલે કે આ કમ્પ્રેસરમાંથી જ્યારે ગેસ અથવા હવા બહાર નીકળતી હશે ત્યારે એનું દબાણ 6 ગણું હશે અને એનું તાપમાન 209 ડિગ્રી સેન્ટીગ્રેડ હશે. મિત્રો આ બંને એક્ઝામ્પલ પરફેક્ટ સમજાયેલા હોવા જોઈએ તો જ આગળના સ્ટેપ્સ છે એ આપણને સમજાશે. આ બે એક્ઝામ્પલ કદાચ એક્ઝામમાં નહીં પૂછાય પણ એ આવડશે તો જ એના પછીના એક્ઝામ્પલ છે એ આપણને આવડવાના છે. બીજી એક નાનકડી વાત અહીંયા કરવાની છે કે આ જે હવા બહાર નીકળે છે એનું સૈદ્ધાંતિક તાપમાન થિયોરિટિકલ ટેમ્પરેચર છે 209 ડિગ્રી સેન્ટીગ્રેડ અથવા 482 કેલ્વિન, પણ પ્રેક્ટિકલ ટેમ્પરેચર એના કરતાં વધારે હશે. ખરેખર જો એનું ટેમ્પરેચર માપો ને તો 209 કરતાં વધારે હોય, 230, 35, 250 અથવા 482 કરતાં વધારે એટલે 500, 550 એટલું હશે. તો એને કહેવાય એકચ્યુઅલ ટેમ્પરેચર ઓફ એર એટ એક્ઝિટ ઓફ કમ્પ્રેસર. કમ્પ્રેસરમાંથી હવા બહાર નીકળે છે ત્યારનું વાસ્તવિક તાપમાન. હવે એના એક્ઝામ્પલ ગણીએ. એક્ઝામ્પલ નંબર 3. In an air standard gas cycle, air enters 16 degree centigrade temperature in the compressor at this pressure, 1.1 bar pressure. It is compressed to 6 times. એટલે કમ્પ્રેસર છે, ઇનલેટ મોટી બાજુએ આવશે, આઉટલેટ નાની બાજુએ આવશે, કારણ કે એની અંદર કમ્પ્રેશન થાય છે, વોલ્યુમ ઘટે છે. Actual temperature at exit of compressor is 500 degree centigrade, 500 degree Kelvin. T1 આપેલું છે 16 ડિગ્રી એટલે 16 plus 273 એટલે 289 કેલ્વિન. પ્રેશર રેશિયો આપેલો છે 6, ગેમા ઇઝ ઇક્વલ 1.4 and actual temperature at exit of compressor. જો આ શબ્દ અત્યારે આપણા માટે નવો છે. હવા ખરેખર બહાર નીકળે છે ત્યારનું ખરેખરનું તાપમાન. હવા બહાર નીકળે એટલે ટેમ્પરેચર થર્મોમીટરથી ટેમ્પરેચર માપો તો એ આવશે 500 ડિગ્રી કેલ્વિન. પણ થિયોરિટિકલી આપણું જે નીચે ઇક્વેશન લખેલું છે એ ઇક્વેશન પ્રમાણેનું ટેમ્પરેચર થાય
T2 ડેશ એને કહેવાય થિયોરિટિકલ ટેમ્પરેચર. તો પેલા બે ટેમ્પરેચર ફાઇન્ડ કરવાના, T2 ડેશ ફાઇન્ડ કરવાનું અને ત્યાર પછી આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી ફાઇન્ડ કરવાની છે. એ આપણે આગળ જોઈએ. પહેલા આપણે અહીંયા સુધી આવડે છે T1 અને T2 ડેશ, રાઈટ? અહીંયા સુધી આપણને આવડે છે. હવે T2 ડેશ જે છે ધેટ ઇઝ હાયર પ્રેશર, એટલે કોન્સ્ટન્ટ પ્રેશર લાઈન છે. અને T1 1માંથી જે ગુલાબી કલરની લાઈન ડ્રો કરેલી છે એ કોન્સ્ટન્ટ પ્રેશર P1 અને ઉપરનું જે છે P2 છે, હાયર પ્રેશર અને લોઅર પ્રેશર. હવે આ કમ્પ્રેસરની અંદરથી જ્યારે હવા બહાર નીકળે છે ત્યારે એનું વાસ્તવિક તાપમાન વધારે હશે, રાઈટ? દાખલા તરીકે અહીંયા આપેલું છે 500 કેલ્વિન, એટલે એ આવશે અહીંયા પોઈન્ટ નંબર 2. એકચ્યુઅલ ટેમ્પરેચર ઇઝ 2 and theoretical temperature is 2 dash. તો T2 બરાબર આપેલું છે 500 કેલ્વિન, જો આપેલું છે ને 500 કેલ્વિન, એટલે આ ટેમ્પરેચર આપેલું છે. તો આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી એટલે આ બેનો રેશિયો, આ બે લાલ કલરની લાઈન છે એ અને બ્લુ કલરની લાઈન છે એ બે વચ્ચેનો ગુણોત્તર, એ બંનેનો રેશિયો. રેડ કલરની લાઈન એટલે શું? T2 ડેશ માઇનસ T1. બ્લુ કલરની લાઈન એટલે T2 માઇનસ T1. અથવા ટેમ્પરેચર ડિફરન્સ, નાનો ટેમ્પરેચર ડિફરન્સ એના છેદમાં મોટો ટેમ્પરેચર ડિફરન્સ, એને કહેવાય કમ્પ્રેસરની આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી. આ ઇક્વેશન પણ અત્યારે યાદ રાખવાનું નથી. 10 એક્ઝામ્પલ ગણશો એટલે ઓટોમેટિક યાદ રહી જશે. કમ્પ્રેસરની આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી બરાબર T2 ડેશ અપોન T1 ડિવાઇડેડ બાય T2 અપોન T1 મલ્ટીપ્લાઇડ બાય 100 કરો એટલે પર્સન્ટેજ થઈ જશે. પહેલું સ્ટેપ શું આવશે? યસ, ગેમા માઇનસ 1 અપોન ગેમા that is equal to 1.4 minus 1 upon 1.4 that is 0.2857. આ પહેલું સ્ટેપ બધા માટે કોમન. હવે શું કરશું જુઓ, અહીંયા આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન થાય છે 1 to 2 ડેશ, એટલે આપણે આ ઇક્વેશનની ખબર છે. T2 ડેશ ફાઇન્ડ કરવું હોય તો કેવી રીતે કરાય? જે પહેલા બે એક્ઝામ્પલમાં કર્યું હતું એવી જ રીતે. ફોર આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન પ્રોસેસ 1 to 2 ડેશ T2 ડેશ અપોન T1 બરાબર પ્રેશર રેશિયો રેઝ ટુ ગેમા માઇનસ 1 અપોન ગેમા. તો આ ઇક્વેશનનો અંદર વેલ્યુ મૂકો એટલે T2 ડેશ મળશે 289 into 6 raised to 0.2857, that is 1.6685, એટલે 482 કેલ્વિન. આ ટેમ્પરેચર થિયોરિટિકલ ટેમ્પરેચર છે, એટલે કે કમ્પ્રેસરમાંથી હવા બહાર નીકળે ત્યારે સૈદ્ધાંતિક રીતે એનું તાપમાન 482 કેલ્વિન હોવું જોઈએ. ખરેખર કેટલું છે? જો અહીં આપેલું છે એકચ્યુઅલ ટેમ્પરેચર એટ એક્ઝિટ ઓફ કમ્પ્રેસર ઇઝ 500 ડિગ્રી કેલ્વિન. એના કરતાં વધારે છે, 500 કેલ્વિન છે, તો એની એફિશિયન્સી ફાઇન્ડ કરી શકાય. એના માટેનું ઇક્વેશન આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી બરાબર T2 ડેશ માઇનસ T1 અપોન T2 ડેશ માઇનસ T1. સોરી, અહીંયા બે વખત ડેશ નહીં આવે, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, અહીંયા હું કરેક્શન કરી આપું તમને. જો છે ને અત્યારે ઝડપથી કર્યું ને એટલે ભૂલાઈ ગયું. T2 ડેશ ઉપર આવશે, અહીંયા ખાલી T2 આવશે, અહીંયા ડેશ નહીં આવે. અહીંયા કરેક્શન કરી દેજો, સોરી, અહીંયા T2 આવશે એટલે છેદમાં T2 આવશે. જો આમાં ભૂલ થઈ ગઈ, આ નહીં આવે, રાઈટ? આમાં વેલ્યુ મૂકો. T2 ડેશ એટલે 482 જે ગણેલું છે આપણે. T2 એટલે એકચ્યુઅલ ટેમ્પરેચર, પોઇન્ટર પાછું કાઢી લઈએ. T1 એટલે એકચ્યુઅલ ટેમ્પરેચર 281, સોરી, ઇનલેટ ટેમ્પરેચર T1. T2 એટલે એકચ્યુઅલ ટેમ્પરેચર 500 માઇનસ T1 એટલે 289. એનું સાદું રૂપ આપશો એટલે આન્સર આવશે 91.56 કેલ્વિન. સોરી, પર્સન્ટેજ, કેલ્વિન નહીં, પર્સન્ટેજ. તો આ કમ્પ્રેસરની આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી થશે 91.56%. આઈ હોપ આ સ્ટેપ તમને સમજાઈ ગયું હશે. ફરી પાછું જોઈ લો શું કરેલું છે. આ બીજું ઇક્વેશન આપણા માટે નવું છે, T2 ડેશ માઇનસ T1 અપોન T2 માઇનસ T1. અને આ ઇક્વેશન તો પહેલા બે ઇક્વેશનમાં, પહેલા બે એક્ઝામ્પલમાં હતું જ. હવે બે ઇક્વેશન ઉપર આધારિત હોય એવો એક એક્ઝામ્પલ તમારી જાતે ગણવાનો છે. ડેટા કંઈક આવી રીતે આપેલો છે. સ્ટોપ ધીસ વિડીયો એન્ડ સોલ્વ ધીસ પ્રોબ્લેમ. ડેટા આપેલો છે, ઇન અ ગેસ ટર્બાઇન સાયકલ air enters at 16 degree centigrade temperature in the compressor at 1 bar pressure. કમ્પ્રેસરની અંદર હવા આવે છે ત્યારે એનું ટેમ્પરેચર T1 બરાબર આપેલું છે 16 ડિગ્રી સેન્ટીગ્રેડ. આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી ઓફ કમ્પ્રેસર that is given as 80%. Find out actual temperature at exit of the compressor, gamma is equal to 1.4. મિત્રો, આ બે ઇક્વેશનનો ઉપયોગ કરી અને આ પ્રોબ્લેમ જાતે સોલ્વ કરો. નોટબુકમાં તમે જુઓ તમારો આન્સર આવે છે કે નહીં. ત્યાર પછી તમે ચેક કરો કે અહીંયા સોલ્યુશન જે છે એ તમે કર્યું એના પ્રમાણે છે કે નહીં. પહેલા કમ્પ્રેસર, ઇનલેટ, આઉટલેટ, T1 બરાબર 16 ડિગ્રી સેન્ટીગ્રેડ, કેલ્વિનમાં કન્વર્ટ કરો એટલે 289 કેલ્વિન. પ્રેશર રેશિયો બરાબર 6, P2 upon P1 બરાબર 6 આપેલું છે. ગેમા ઇઝ ઇક્વલ ટુ 1.4. T2 ફાઇન્ડ આઉટ એકચ્યુઅલ ટેમ્પરેચર એટ ધ એક્ઝિટ ઓફ કમ્પ્રેસર. કમ્પ્રેસરમાંથી જે હવા બહાર નીકળતી હશે એનું વાસ્તવિક તાપમાન કેટલું હશે ગણવાનું છે. આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી આપેલી છે 80%. તો TS ડાયાગ્રામ ડ્રો કરીએ.
પોઈન્ટ નંબર 1, પોઈન્ટ નંબર 2 ડેશ, 1 to 2 આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન, અને 1 આગળનું ટેમ્પરેચર T1, 2 ડેશ આગળનું ટેમ્પરેચર T2 ડેશ. T2 ડેશ છે થિયોરિટિકલ ટેમ્પરેચર છે અને T2 એ વાસ્તવિક ટેમ્પરેચર છે. તો આમાં શું કરીશું? પ્રેશરની લાઈન ડ્રો કરો, P1 ની લાઈન અને P2 ની લાઈન, હાયર પ્રેશર અને લોઅર પ્રેશર, અને એકચ્યુઅલ જે પ્રોસેસ થશે એ આવી રીતે હશે. 1 to 2 એનું જે કમ્પ્રેસરનું એક્ઝિટ ટેમ્પરેચર જે છે, હવાનું બહાર નીકળતી હોય ત્યાંનું તાપમાન ખરેખર વધારે હશે. T2 ડેશ જેટલું નહીં હોય પણ T2 જેટલું હશે. એ અહીંયા ડાયાગ્રામમાં દર્શાવેલું છે. તો પહેલું સ્ટેપ આપણને કંઈ ન આવડે તો ગેમા વાળું સ્ટેપ તો બધાને આવડે જ છે. તો એ સ્ટેપ લખી જ દેવાનું. ગેમા -1 upon ગેમા બરાબર 1.4 - 1 ડિવાઇડેડ બાય 1.4 એટલે 0.2857. આ સ્ટેપ બધા પ્રોબ્લેમમાં સેમ છે. બીજું સ્ટેપ, આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન પ્રોસેસ થાય છે. એન્ટ્રોપી રિમેન્સ કોન્સ્ટન્ટ એટલે એને કહેવાય આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન. જે પ્રોસેસનું નામ છે 1-2 ડેશ, રાઈટ? તો આ કમ્પ્રેશન પ્રોસેસની અંદર આ ઇક્વેશન એપ્લાય કરી શકાય. T2 ડેશ હાયર ટેમ્પરેચર અપોન લોઅર ટેમ્પરેચર બરાબર પ્રેશર રેશિયો રેસ ટુ ગેમા -1 upon ગેમા. તો T2 ડેશ ના છેદમાં T1 બરાબર 289, જો અહીં આપેલું જ છે, રાઈટ? બરાબર 6, પ્રેશર રેશિયો આપેલું છે 6, ગેમા -1 upon ગેમાના બરાબર 0.2857, એટલે T2 ડેશ બરાબર આવશે 289 into 1.6685, that is equal to 482 કેલ્વિન. T2 ડેશ મળી ગયું, એટલે કે થિયોરિટિકલ ટેમ્પરેચર આપણને મળી ગયું છે. હવે આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી અહીંયા આપેલી છે. એના માટેનું ઇક્વેશન આપણને ખબર છે. આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી બરાબર T2 ડેશ - T1 upon T2 - T1 into 100%, એટલે કે નાનું તાપમાનનો ડિફરન્સ, એટલે કે T2 ડેશ - T1 એના છેદમાં મોટા તાપમાનનો ડિફરન્સ T2 - T1. આ રેડ કલરની લાઈન છે એની લંબાઈ ઓછી છે, બ્લુ કલરની લાઈન છે એની લંબાઈ વધારે છે. તો નાની લાઈનના છેદમાં મોટી લાઈન એને જ એફિશિયન્સી કહેવાય. તો જે 1 કરતા ઓછી આવે અથવા 100% કરતા ઓછી આવે. જો ઉલટું કરો તો 100% કરતા વધારે આવે. તમે બધી વેલ્યુ મૂકો. એફિશિયન્સી આપેલી છે 90% પર સેન્ચુરી આપેલું હોય એટલે આપણે એને 0.9 કરી શકાય. T2 ડેશ બરાબર 482 - 289 upon T2 - 289, T1 બરાબર 289, T2 ડેશ બરાબર 482. જો આ 100 જે છે ને એ નીચે આવી ગયા, 90/100 એટલે 0.9 થઈ ગયું છે. હવે આ ઇક્વેશનને સાદું રૂપ આપો એટલે 0.9 into T2 - 289 બરાબર 482 - 289, T2 into 0.9 બરાબર 428, રાઈટ? અને એને સિમ્પ્લિફાય કરશો એટલે T2 બરાબર આવશે 530 કેલ્વિન. એટલે કે કમ્પ્રેસરમાંથી હવા જે બહાર નીકળે છે એનું વાસ્તવિક તાપમાન 530 કેલ્વિન જેટલું હશે. થિયોરિટિકલ ટેમ્પરેચર હશે 482 કેલ્વિન અને વાસ્તવિક ખરેખર એનું તાપમાન હશે 530 કેલ્વિન. આઈ હોપ અહીંયા સુધી બધાને સમજાઈ ગયું હશે. તો તમને સમજાયું છે કે નહીં એ કમેન્ટ બોક્સની અંદર ખાસ લખજો. એક્ઝામ્પલ નંબર 5. મિત્રો 10 એક્ઝામ્પલ આપણે ગણવાના છે અને 10 એક્ઝામ્પલ ગણશો એટલે આ ટોપિક પરફેક્ટલી આપણને બધાને સમજાઈ જશે. એક્ઝામ્પલ નંબર, ડેટા કંઈક આવી રીતે આપેલું છે. ઇન અ ગેસ ટર્બાઇન સાયકલ, air enters 25 degree centigrade temperature in compressor at atmospheric pressure. એટલે કમ્પ્રેસર આપેલું છે અને એની અંદર હવા એન્ટર થાય છે અને બહાર નીકળે છે. એન્ટર થાય છે ત્યારનું તાપમાન T1 બરાબર આપેલું છે 25 ડિગ્રી સેન્ટીગ્રેડ પ્લસ 273 કરો એટલે આવશે 298 કેલ્વિન. આ તો બધાને આવડશે, રાઈટ? પ્રેશર રેશિયો આપેલું છે. T2 actual temperature at exit of the compressor is 250 degree centigrade. જો એ સીધું જ આપેલું છે કે કમ્પ્રેસરમાંથી જે હવા બહાર નીકળે છે એનું વાસ્તવિક તાપમાન છે 250 ડિગ્રી સેન્ટીગ્રેડ. એને કેલ્વિનમાં કન્વર્ટ કરવું એટલે 523 કેલ્વિન. ફાઇન્ડ આઉટ કમ્પ્રેસર વર્ક. પ્રેશર રેશિયો આપેલું છે 5, gamma is equal to 1.4 and Cp of air that is equal to 1.005 kilojoules per kilogram Kelvin. એ ડેટાની અંદર આપેલું હશે, ન આપેલું હોય તો આપણે લઈ લેવાનું. Cp of air is known as 1.005 અથવા 1 kilojoules per kilogram Kelvin. એટલે 1 કિલોગ્રામ હવા હોય એનું ટેમ્પરેચર 1 કેલ્વિન જેટલું વધારવું હોય તો એના માટે 1.005 કિલોજૂલ જેટલી હીટ આપણે હવાને આપવી પડે. એને કહેવાય સ્પેસિફિક હીટ એટ કોન્સ્ટન્ટ પ્રેશર ઓફ એર. એના વિશે આપણે અગાઉ વાત કરેલી છે. કમ્પ્રેસર વર્ક ફાઇન્ડ કરવાનું છે WC. તો હવે એક ઇક્વેશન નવું આવે છે. કમ્પ્રેસર વર્ક બરાબર, પહેલા આપણે ડાયાગ્રામ ડ્રો કરી લઈએ. TS ડાયાગ્રામની અંદર પ્રોસેસ 1 to 2 ડેઝ T1 T2 અને આ બે પ્રેશરની લાઈન, કોન્સ્ટન્ટ પ્રેશર લાઈન P1 અને P2 અને પોઈન્ટ નંબર 2 અહીંયા આવશે, રાઈટ? એકચ્યુઅલ ટેમ્પરેચર ઇઝ 2 અને થિયોરેટિકલ ટેમ્પરેચર ઇઝ
T2 ડેશ. અને કંઈ નથી આવડતું તો આપણે ગેમા વાળું તો આવડે છે, ગેમા -1 upon gamma is equal to 1.4 minus and so on, એટલે 0.2857. પણ મિત્રો આ પ્રોબ્લેમની અંદર આ ગણવાની જરૂર નથી, પણ તમે ગણી દીધું હોય તો એના કોઈ નેગેટિવ માર્કિંગ નથી, એ ભલે ગણીને રાખી દીધું કોઈ વાંધો નહીં. હવે અહીંયા ફાઇન્ડ કરવાનું છે કમ્પ્રેસર વર્ક. કમ્પ્રેસર અહીંયા 1 to 2 બ્લુ કલરની લાઈન જે છે એમાં કામ કરે છે. તો બ્લુ કલરની લાઈન જે છે એનું ટેમ્પરેચર ડિફરન્સ કેટલો થાય? T2 - T1 એટલું ટેમ્પરેચર એમાં વધે છે. મલ્ટીપ્લાઇડ બાય CP કરો એટલે વર્ક મળી જાય. તો કમ્પ્રેસર વર્ક એના બરાબર આવશે CP ઇન્ટુ ડેલ્ટા ટી. ડેલ્ટા ટી એટલે T2 - T1 એકચ્યુઅલ ટેમ્પરેચર લેવાનું છે. CP બરાબર આપ્યું છે 1.005 કિલોજુલ્સ પર કિલોગ્રામ કેલ્વિન. T2 બરાબર છે 523 કેલ્વિન, જો અહીં આપેલું છે એકચ્યુઅલ એક્ઝિટ ટેમ્પરેચર, માઇનસ T1 ધેટ ઇઝ ઇનલેટ ટેમ્પરેચર 298. સિમ્પ્લિફાય કરશો એટલે કમ્પ્રેસર વર્ક મળશે 226.12 કિલોજુલ્સ પર કિલોગ્રામ ઓફ એર. તો આ કમ્પ્રેસર વર્ક છે આપણને મળી ગયું. આ ઇક્વેશન આપણા માટે નવું આવ્યું, કમ્પ્રેસર વર્ક બરાબર CP ઇન્ટુ T2 - T1. આ 3 ઇક્વેશન થયા. ધીરે ધીરે બધા જ ઇક્વેશન કવર થઈ જશે. એક્ઝામ્પલ નંબર 6. In a gas turbine cycle, air enters at 16 degree temperature in compressor at 1 bar pressure. એક ગેસ ટર્બાઇન સાયકલ છે, એમાં કમ્પ્રેસરની અંદર જે હવા આવે છે એનું ટેમ્પરેચર આપેલું છે 16 ડિગ્રી સેન્ટીગ્રેડ, પ્લસ 273 કરો એટલે 289 કેલ્વિન આવશે. પ્રેશર રેશિયો આપેલું છે 6, ગેમા ઇઝ ઇક્વલ 1.4. આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી આપેલી છે 80%. ફાઇન્ડ આઉટ કમ્પ્રેસર વર્ક. કમ્પ્રેસર વર્ક માટેનું ઇક્વેશન છે CP ઇન્ટુ T2 - T1. એટલે 3 પેરામીટર જોઈએ. CP જોઈએ જે અહીં આપેલું છે, T2 જોઈએ અને T1 જોઈએ. T1 આપેલું છે પણ T2 આપેલું નથી. T2 એટલે એકચ્યુઅલ ટેમ્પરેચર. આમાં કમ્પ્રેસરમાંથી હવા જે બહાર નીકળે છે એ હવાનું વાસ્તવિક તાપમાન કેટલું છે એ આપેલું નથી. તો પહેલા એ ટેમ્પરેચર ગણવું પડશે. તો આપણને બધાને આવડે છે, TS ડાયાગ્રામ ડ્રો કરીએ. પોઈન્ટ નંબર 1, પોઈન્ટ નંબર 2 ડેશ, T1, T2 ડેશ અને બે પિંક કલરની લાઈન શેના માટેની? પ્રેશર લાઈન P1 અને P2, રાઈટ. અને આ એકચ્યુઅલ પ્રોસેસ 1 to 2. કમ્પ્રેસર જે કમ્પ્રેશન વર્ક કરે છે એ વાસ્તવમાં એ 1 to 2 બ્લુ કલરની લાઈન જે છે એ એકચ્યુઅલ છે અને રેડ કલરની લાઈન જે છે એ થિયોરિટિકલ છે, રાઈટ. હવે આની અંદર આપણને કાંઈ નથી આવડતું તો ગેમા તો આવડે જ છે. ગેમા -1 upon gamma is equal to 0.2857. આ તો ગણિત દેવાનું, રાઈટ. હવે બીજું સ્ટેપ, અહીંયા કમ્પ્રેશન થાય છે, આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન થાય છે. પ્રોસેસ 1 to 2 days. ફોર આઇસેન્ટ્રોપિક કમ્પ્રેસર 1 to 2 days. આ ઇક્વેશન સૌથી પહેલા એક્ઝામ્પલમાં આપણે જોયું હતું, પહેલા બીજા ત્રીજા એક્ઝામ્પલમાં. તો એ જ ઇક્વેશન અહીં આપણે યુઝ કરીએ. T2 dash upon T1 બરાબર પ્રેશર રેશિયો રેસ ટુ ગેમા -1 upon gamma. બધી વેલ્યુ મૂકી દો એટલે T2 આપણને મળી જશે, T2 ડેશ મળશે. T2 ડેશ બરાબર આવશે 482 કેલ્વિન. એટલે કે કમ્પ્રેસરમાંથી હવા જે બહાર નીકળે છે એનું સૈદ્ધાંતિક તાપમાન, થિયોરિટિકલ ટેમ્પરેચર હોવું જોઈએ 482 કેલ્વિન. હવે કમ્પ્રેસરની આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી આપેલી છે, રાઈટ. તો આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી એટલે આ બીજું ઇક્વેશન પીળા કલરના બોક્સમાં આપેલું છે, એના બરાબર રેડ કલરનું ટેમ્પરેચર ડિફરન્સ એટલે કે T2 ડેશ - T1 ના છેદમાં બ્લુ કલરનું ટેમ્પરેચર ડિફરન્સ એટલે T2 - T1. બધી વેલ્યુ મૂકી દઈએ તો T2 ડેશ એફિશિયન્સી આપેલી છે 90%, 90 પર સેન્ચુરી એટલે 90 ના છેદમાં 100 એટલે 0.9. T2 ડેશ બરાબર 482 જો અહીંયા ફાઇન્ડ કરેલું છે. T1 બરાબર 289 અહીંયા આપેલું છે, છેદમાં T2 - 289. તો આને સાદુરૂપ આપેલો 0.9 into T2 - 289 બરાબર 482 - 289 એટલે 0.9 T2 બરાબર 424 કેલ્વિન. T2 is equal to 530 કેલ્વિન. એટલે કે આ કમ્પ્રેસરની અંતિમમાંથી જે હવા બહાર નીકળે છે એનું વાસ્તવિક તાપમાન 530 કેલ્વિન હશે, રાઈટ. અહીંયા સુધી આપણને બધાને આવડે છે. હવે કમ્પ્રેસર વર્ક ફાઇન્ડ કરવાનું છે તો એ તો સિમ્પલ છે. કમ્પ્રેસર વર્ક માટેનું ઇક્વેશન એ ગુલાબી કલરમાં લખેલું છે, CP ઇન્ટુ બ્લુ કલરની લાઈનનો તફાત ટેમ્પરેચર ડિફરન્સ. તો કમ્પ્રેસર વર્ક બરાબર CP ઇન્ટુ T2 - T1. આ બ્લુ કલરની લાઈન જે છે ને કમ્પ્રેસર અહીંયા કામ કરે છે 1 to 2 માં, તો એનો ટેમ્પરેચર ડિફરન્સ લેવાનો. CP is equal to 1.005 kilojoules per kilogram Kelvin multiplied by T2 બરાબર 530, T1 બરાબર 289 એટલે કમ્પ્રેસર વર્ક આવશે 242 kilojoules per kilogram of air. તો 6 એક્ઝામ્પલ આપણે બધાને સમજાઈ ગયા હશે. હવે આના જેવા જ બીજા એક્ઝામ્પલ પણ છે. એક્ઝામ્પલ નંબર 7. In a gas turbine cycle, air enters
727 ડિગ્રી સેન્ટીગ્રેડ ટેમ્પરેચર ઇન ટર્બાઇન. જો અત્યાર સુધી આપણે બધા એક્ઝામ્પલની અંદર માત્ર કમ્પ્રેસરની વાત કરી હતી. હવે વાત કરીએ ટર્બાઇનની. ટર્બાઇનની અંદર શું થાય છે જુઓ. Actual temperature of air at turbine outlet is 366 degree centigrade. ટર્બાઇનની અંદર જે હવા આવે છે એનું તાપમાન છે 723 ડિગ્રી સેન્ટીગ્રેડ અને ટર્બાઇનની બહાર જે હવા નીકળે છે એનું ટેમ્પરેચર છે 366 ડિગ્રી સેન્ટીગ્રેડ. ટર્બાઇનની અંદર ટેમ્પરેચર ઘટે, એક્સપાન્શન થાય. ફાઇન્ડ આઉટ ટર્બાઇન વર્ક. CP is equal to 1.1 kilojoules per kilogram Kelvin. તો સૌથી પહેલા આપણે જે આવડે છે તો કરી દઈએ. T1 T2 અને P1 અને P2 આ તો બધામાં આવશે જ. હવે જો અહીંયા શું થાય છે, આ 1 to 2 એકચ્યુઅલ પ્રોસેસ, ટર્બાઇન ડ્રો કરવાનું છે. ટર્બાઇન ડ્રો કરો ત્યારે ધ્યાન રાખવાનું ઇનલેટ હોય એ નાની બાજુએ આવશે. જો આવી રીતે આપણે ટર્બાઇનનો શેપ ડ્રો કરો તો આ નાની બાજુ કહેવાય, ત્યાં ઇનલેટ આવશે અને આ મોટી બાજુ જે છે ત્યાં આઉટલેટ આવશે. આવી રીતે અહીંયા ઇનલેટ આગળનું ટેમ્પરેચર છે T3 અને આઉટલેટ આગળનું ટેમ્પરેચર છે T4. એટલે અહીંયા આપેલું છે ટેમ્પરેચર એટ ઇનલેટ, એટલે ટર્બાઇનની અંદર જે હવા એન્ટર થાય છે એ ટેમ્પરેચર મેક્સિમમ ટેમ્પરેચર હશે. અથવા એવી રીતે આપેલું હોય કે ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટનું મેક્સિમમ ટેમ્પરેચર આટલું છે તો એ કયું હોય, T3. એટલે T3 બરાબર આપેલું છે 727 પ્લસ 273 કરો એટલે 1000 કેલ્વિન આવશે. તો T3 આપી દીધું. T4 એટલે જે હવા બહાર નીકળે છે એનું ટેમ્પરેચર, એનો લાઇન ડાયાગ્રામ, એનો TS ડાયાગ્રામમાં ડ્રો કરવો હોય તો આવી રીતે ડ્રો કરાય. પોઈન્ટ નંબર 3 અહીંયા આવશે ઉપર, ત્યાંથી આમ આ 4 એકચ્યુઅલ પોઈન્ટ અહીંયા હશે 3 4. T4 બરાબર આપેલું છે 366 ડિગ્રી સેન્ટીગ્રેડ પ્લસ 273 એટલે 639 કેલ્વિન. T3 અને T4 બંને આપેલા છે, રાઈટ. CP of gas that is given as 1.1 kilojoules per kilogram Kelvin. ટર્બાઇન વર્ક એ ફાઇન્ડ કરવાનું છે. તો મિત્રો ટર્બાઇન વર્ક આમાં ક્યાં થાય છે જુઓ. આ બ્લુ કલરની જે લાઈન છે એ બે વર્ક દર્શાવે છે. 1 to 2 એ કમ્પ્રેસર વર્ક છે, તો 3 to 4 એ ટર્બાઇન વર્ક છે. તો કમ્પ્રેસર વર્ક માટેનું ઇક્વેશન શું છે, CP ઇન્ટુ ટેમ્પરેચર ડિફરન્સ. તો ટર્બાઇન વર્ક માટેનું પણ સેમ ઇક્વેશન આવશે, CP ઇન્ટુ ટેમ્પરેચર ડિફરન્સ. એટલે કે ટર્બાઇન વર્ક બરાબર CP ઇન્ટુ T3 માઇનસ T4, રાઈટ. આ બેનું ટેમ્પરેચર ડિફરન્સ. અહીંયા ધ્યાન રાખવાનું એકચ્યુઅલ ટેમ્પરેચર જ લેવાનું છે, થિયોરિટિકલ ટેમ્પરેચર લેવાનું નથી. સો ટર્બાઇન વર્ક ઇઝ ઇક્વલ ટુ CP ઇન્ટુ T3 માઇનસ T4. CP આપેલું છે 1.1 kilojoules per kilogram Kelvin. T3 આપેલું છે 1000 કેલ્વિન, એટલે મેક્સિમમ ટેમ્પરેચર જે સાયકલનું છે એ, માઇનસ T4. T4 એટલે ટર્બાઇનમાંથી જે હવા બહાર નીકળે છે એનું વાસ્તવિક તાપમાન, એ આપેલું છે 639 કેલ્વિન. સાદું રૂપ આપો એટલે ટર્બાઇન વર્ક આવશે 397 kilojoules પર કિલોગ્રામ ઓફ એર અથવા ફ્લુઇડ. અને આ જે વર્ક મળ્યું T3 to 4 એ આઇસેન્ટ્રોપિક એક્સપાન્શન છે, એ એકચ્યુઅલ છે. થિયોરિટિકલ આવી રીતે હશે. જો આ ઊભી લાઈન 3 to 4 ડેઝ, આ કે 1 to 2 ડેઝ ઊભી લાઈન છે, રેડ કલરની લાઈન છે. એવી જ રીતે ટર્બાઇનનું 3 to 4 ડેઝ એ એકચ્યુઅલ છે, થિયોરિટિકલ છે. અને 3 to 4 જે છે આ બ્લુ કલરની લાઈન એ એકચ્યુઅલ છે. આ બેની અંદર ડિફરન્સ છે. બ્લુ કલરની લાઈન જે છે દર્શાવે છે એ કઈ છે, એ એકચ્યુઅલ છે, અને રેડ કલરની લાઈન જે છે એ થિયોરિટિકલ છે. હવે આના જેવો જ એક નાવ એક્ઝામ્પલ નંબર 8, સેમ એના જેવો જ એક્ઝામ્પલ છે. એમાં ડેટા આપેલો છે. ઇન અ ગેસ ટર્બાઇન એર એન્ટર્સ 810 ડિગ્રી સેન્ટીગ્રેડ ટેમ્પરેચર ઇન ધ ટર્બાઇન. એટલે ટર્બાઇનની અંદર હવા જ્યારે એન્ટર થાય છે ત્યારે એનું તાપમાન છે 810 ડિગ્રી સેન્ટીગ્રેડ. એકચ્યુઅલ ટેમ્પરેચર ઓફ એર એટ ધ એક્ઝિટ ઓર આઉટલેટ ઇઝ 415 ડિગ્રી સેન્ટીગ્રેડ. એટલે ટર્બાઇનમાંથી જ્યારે હવા બહાર નીકળે છે, એક્સપાન્શન થઈને બહાર નીકળે છે, ત્યારે એનું ટેમ્પરેચર આપેલું છે 415 ડિગ્રી સેન્ટીગ્રેડ. ફાઇન્ડ આઉટ ટર્બાઇન વર્ક. CP ઓફ ગેસ ઇઝ ગિવન એઝ 1.1 kilojoules per kilogram Kelvin. મિત્રો અહીંયા ફરી પાછું વિડીયો સ્ટોપ કરી દો, નોટબુક પેન્સિલ લો, કેલ્ક્યુલેટર લો અને આખો એક્ઝામ્પલ છે એ ગણી નાખો. ઇક્વેશન આ જ યુઝ થવાનું છે, WT બરાબર CP ઇન્ટુ T3 માઇનસ T4, રાઈટ. જોઈએ આપણે જ્યારે એક્ઝામમાં પૂછે ત્યારે સૌથી પહેલા TS ડાયાગ્રામ ડ્રો કરવાનો અને સાયકલ ડ્રો કરવાની. 1 2 ડેઝ, T1 T2 ડેઝ, બે પ્રેશર લાઇન, એકચ્યુઅલ કમ્પ્રેસર વર્ક 1 to 2 બ્લુ કલરની લાઇન, અને ટર્બાઇન છે એટલે નાની બાજુએ ઇનલેટ આવશે T3 અને મોટી બાજુએ આઉટલેટ આવશે T4. અને T3 બરાબર આપેલું છે 810 ડિગ્રી સેન્ટીગ્રેડ, એટલે કે એમાં 273 એડ કરો તો 1083 કેલ્વિન. આ થઈ ગયું ટેમ્પરેચર એટ ઇનલેટ ઓફ ટર્બાઇન. ત્યાર પછી T4, જો ટર્બાઇનનું જે સાયકલ છે આવી રીતે થશે 3 to 4, એ જે પ્રોસેસ થશે આવી રીતે થશે, સાયકલ નહીં પણ એ પ્રોસેસ.
3 to 4 એ એકચ્યુઅલ પ્રોસેસ છે. 3 to 4 બ્લુ કલરની જે લાઈન છે એ એકચ્યુઅલ ટર્બાઇન વર્ક છે. તો T4 બરાબર આપેલું છે 415 ડિગ્રી સેન્ટીગ્રેડ, 415 ડિગ્રી એટલે 688 કેલ્વિન. T3 અને T4 બે મળી ગયા આપેલા છે. તો ટર્બાઇન વર્ક CP of gas is given as 1.1 kilojoules per kilogram Kelvin. સો ટર્બાઇન વર્ક એ આપણે ફાઇન્ડ કરવાનું છે. તો ટર્બાઇન વર્ક માટેનું ઇક્વેશન આપણને બધાને ખબર છે, CP ઇન્ટુ બ્લુ કલરની લાઈન. તો બ્લુ કલરની લાઈન એટલે T3 માઇનસ T4, મોટું તાપમાન માઇનસ નાનું તાપમાન મલ્ટીપ્લાઇડ બાય CP. તો અહીંયા T3 બરાબર આપેલું છે CP બરાબર 1.1, T3 1083, T4 688, રાઈટ. તો એને સાદુરૂપ આપો એટલે ટર્બાઇન વર્ક આવશે 434.5 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. તો આ થઈ ગયું ટર્બાઇન વર્ક બ્લુ કલરની લાઈન. મિત્રો બીજી એક વાત અહીંયા કરવાની છે કે ટર્બાઇનની અંદર થિયોરિટિકલ પ્રોસેસ કેવી રીતે હશે. જેમ કે આ કમ્પ્રેસર છે એના માટે થિયોરિટિકલ લાઈન 1 to 2 ડેઝ હશે, સૈદ્ધાંતિક રીતે 1 to 2 ડેઝ છે. તો એવી રીતે ટર્બાઇનની અંદર સૈદ્ધાંતિક રીતે લાઈન આવી રીતે હશે 3 to 4 ડેઝ. જો આવી રીતે એ ઊભી લાઈન હશે. આઇસેન્ટ્રોપિક એક્સપાન્શન હશે. એક્સપાન્શન થાય છે, એન્ટ્રોપિક કોન્સ્ટન્ટ રહે છે એટલે એને કહેવાય આઇસેન્ટ્રોપિક એક્સપાન્શન. તો આ રીતે હશે. હવે એના ઉપરના એક્ઝામ્પલ જોઈએ. 2 એક્ઝામ્પલ બાકી છે. એ જોતા પહેલા એક આખું પિક્ચર આપણી સામે મૂકી દઈએ. અત્યાર સુધી જે કરેલું છે એનું રિવિઝન અને હવે પછીના જે એક્ઝામ્પલ ગણવાના છે એના સ્ટેપ્સ કયા કયા હશે એ આપણે જોઈ લઈશું. અત્યાર સુધી આપણે જોયું કે કમ્પ્રેસરની અંદર જ્યારે હવા આવે છે ત્યારનું ટેમ્પરેચર છે T1 અને બહાર નીકળે છે ત્યારનું થિયોરિટિકલ ટેમ્પરેચર જે છે એ છે T2 ડેશ. અને એને આવી રીતે દર્શાવી શકાય T1 અને T2 ડેશ. અને TS ડાયાગ્રામની અંદર ડ્રો કરવું હોય તો આવી રીતે દર્શાવાય T1 અને T2, રાઈટ. અને પ્રેશર રેશિયો એટલે P2/P1 એના બરાબર P3/P4 એ બે સેમ રહેશે. આટલું આપણે આવડે છે પહેલા 2 એક્ઝામ્પલ. હવે ત્યાર પછી આવ્યું હતું આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન, ત્રીજો એક્ઝામ્પલ. એટલે આવી રીતે આમ 1 to 2 ની વચ્ચેનું જે આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન છે એના માટેનું ઇક્વેશન આ હશે T2-T1 બરાબર પ્રેશર રેશિયો રેઝ ટુ ગામા માઇનસ 1/ગામા, ગામા બરાબર 1.4. ત્યાર પછી કમ્પ્રેસરમાંથી હવા કમ્પ્રેસ થઈ અને હીટરમાં જાય છે. ત્યાંનું ટેમ્પરેચર વધે છે, એને ગરમ કરવામાં આવે છે, એને હીટિંગ આપવામાં આવે છે, રાઈટ. એટલે એનું ટેમ્પરેચર ફરી પાછું વધશે આવી રીતે આમ. કોન્સ્ટન્ટ પ્રેશર હીટિંગ છે એટલે એને લાઈન ડાયાગ્રામમાં ડ્રો કરવું તો આવી રીતે ડ્રો કરાય. એનું ટેમ્પરેચર T2 ડેશ, એનું ટેમ્પરેચર T3. એટલે T3 જે છે મેક્સિમમ ટેમ્પરેચર હશે, કર્વની અંદર અહીંયા આવશે આવી રીતે. પછી એ જે હાઈ ટેમ્પરેચર ગેસ છે, ગેસ અથવા એર બેમાંથી કોઈ પણ હોઈ શકે, એને ટર્બાઇનની અંદર મોકલવામાં આવે છે T3. સો ટેમ્પરેચર એટ ઇનલેટ ઓફ ટર્બાઇન, ટર્બાઇનની અંદર જ્યારે ગેસ અથવા હવા એન્ટર થાય છે ત્યારે એનું ટેમ્પરેચર છે T3. એક્ઝામ્પલ નંબર 4, 5, 6, રાઈટ. અને એને લાઈન ડાયાગ્રામ ડ્રો કરવો હોય તો આવી રીતે ડ્રો કરાય 3 to 4 ડેઝ. થિયોરિટિકલ છે, એકચ્યુઅલ નથી, સૈદ્ધાંતિક રીતે છે 3 to 4 ડેઝ. અને થિયોરિટિકલ ટેમ્પરેચર એટ એક્ઝિટ ઓફ ટર્બાઇન ઇઝ T4 ડેઝ. ટર્બાઇનની જે બહાર હવા નીકળે છે એનું સૈદ્ધાંતિક તાપમાન હશે T4 ડેઝ. એટલે અહીંયા આવશે T4 ડેઝ. ત્યાર પછી આ જે હવા છે એને અહીં 3 to 4 પ્રોસેસ જે છે એને કહેવાય આઇસેન્ટ્રોપિક એક્સપાન્શન પ્રોસેસ 3-4 ડેઝ. તો એના માટે પણ ઇક્વેશન યુઝ કરી શકાય. ટેમ્પરેચર રેશિયો T3/T4 ડેઝ બરાબર P3/P4 રેઝ ટુ ગામા માઇનસ 1/ગામા. પ્રેશર રેશિયોનો ઉપયોગ અહીંયા પણ કરી શકાય. આ જે ઇક્વેશન છે એવી જ રીતે અહીંયા પણ એનો ઉપયોગ કરી શકાય, રાઈટ. હવે જે એક ટર્બાઇનમાંથી જે ફ્લુઇડ બહાર નીકળે છે એને ફરી પાછું કુલિંગ કરવામાં લઈ જવામાં આવે, એને ઠંડુ પાડી દો T1 ટેમ્પરેચર સુધી અને ફરી પાછી સાયકલ છે એ ચાલુ રહેશે. જો ક્લોઝડ ગેસ ક્લોઝ સાયકલ હોય તો એ રોટેટ થયા રાખશે અને ઓપન સાયકલ હોય તો અહીંથી આ કુલર હશે નહીં, આ સીધી બહાર હવામાં વાતાવરણમાં ફેંકી દેવામાં આવે અને અહીંથી પાછું જ્યાં સોર્સ હોય ત્યાંથી એ ફ્લુઇડને છે એ કમ્પ્રેસરની અંદર લેવામાં આવે. એટલે ઓપન ગેસ અને ક્લોઝ ગેસ વચ્ચેનો ડિફરન્સ પણ ત્યાં આપણે આવી જશે. અને એ જે મીડિયમ તરીકે યુઝ થશે એ એર પણ હોઈ શકે અથવા એર અને ફ્યુલ પણ હોઈ શકે અથવા કોઈ પણ ગેસ હોઈ શકે છે. એવું જરૂરી નથી કે હવા જ હોય, હવા અથવા કોઈ પણ ગેસ અહીંયા વર્કિંગ મીડિયમ તરીકે રોટેટ થતું હોઈ શકે છે, રાઈટ. હવે આ જે અત્યાર સુધી ડ્રો કર્યું એ બધું થિયોરિટિકલ હતું. એકચ્યુઅલ લાઈન કેવી હશે એ આવી રીતે હશે 1 to 2. આ બ્લુ કલરની જે લાઈન છે એ એકચ્યુઅલ કમ્પ્રેશન વર્ક છે. એવી જ રીતે એકચ્યુઅલ ટેમ્પરેચર એટ એક્ઝિટ ઓફ કમ્પ્રેસર એને કહેવાય T2. આ વાસ્તવિક ટેમ્પરેચર છે T2 છે. કમ્પ્રેસરમાંથી જે હવા બહાર નીકળતી હશે એનું વાસ્તવિક તાપમાન T2 હશે.
તો એની ટર્બાઇન કમ્પ્રેસરની આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી એ આપણે જોયું હતું પહેલા ત્રીજા એક્ઝામ્પલની અંદર. નાનો તાપમાનનો તફાવતના છેદમાં મોટો તાપમાનનો તફાવત એટલે T2s upon T1 divided by T2 minus T1 એને કહેવાય આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી ઓફ કમ્પ્રેસર. હવે એવી જ રીતે એક્સપાન્શન જે થાય છે ટર્બાઇનની અંદર એના માટે પણ એક્ચ્યુઅલ પ્રોસેસ આવી રીતે હશે 3 to 4 આઇસેન્ટ્રોપિક. 3 to 4 days છે આઇસેન્ટ્રોપિક એક્સપાન્શન છે અને 3 to 4 એક્ચ્યુઅલ એક્સપાન્શન છે. તો એક્ચ્યુઅલ એક્સપાન્શન માટે જે એક્ચ્યુઅલ ટેમ્પરેચર ઓફ એર એટ એક્ઝિટ ઓફ ધ ટર્બાઇનમાંથી જે હવા બહાર નીકળે છે એનું વાસ્તવિક તાપમાન હશે T4 જ્યાં દર્શાવેલું છે, રાઈટ. તો એની પણ એફિશિયન્સી આવે ટર્બાઇન એફિશિયન્સી એટલે નાનું તાપમાન ડિફરન્સના છેદમાં મોટો તાપમાનનો ડિફરન્સ. નાનો તાપમાનનો ડિફરન્સ એટલે T3 minus T4 બ્લુ કલરની લાઈન, એના છેદમાં મોટો ડિફરન્સ એટલે T3 minus T4 ડેસ, રાઈટ. તો એનેથી કહેવાય ટર્બાઇનની આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી. બે એફિશિયન્સી આવી ગઈ, બંનેના સ્ટેપ્સ લગભગ સરખા છે. અને કમ્પ્રેસર અને ટર્બાઇન એ બેને આવી રીતે શાફ્ટથી જોઈન કરવામાં આવે છે. કારણ કે કમ્પ્રેસર ટર્બાઇન જે ચાલે છે એનું કેટલુંક વર્ક કમ્પ્રેસરને ચલાવવા માટે યુઝ થાય છે એ આપણે આગળ જોઈશું. ખાલી લાઈન ડાયાગ્રામ આવી રીતે ડ્રો કરવાનો. તો કમ્પ્રેસરને ચલાવવા માટે જે વર્ક આપવું પડે છે એને કહેવાય કમ્પ્રેસર વર્ક. એ આપણે જોયું હતું CP ઇન્ટુ ટેમ્પરેચર ડિફરન્સ, CP ઇન્ટુ T2 minus T1 એ પણ આપણે એક્ઝામ્પલમાં જોયેલું છે. અને CP ઓફ એર, ત્યાં હવા જો કમ્પ્રેસરમાં એન્ટર થતી હોય તો CP ઓફ એર લેવાનું, ગેસ એન્ટર થતો હોય તો CP ઓફ ગેસ લેવાનું. પછી ટર્બાઇનનું વર્ક જે છે આ બ્લુ કલરની લાઈન એને ફાઇન્ડ કરવું હોય તો એના માટેનું ઇક્વેશન છે ટર્બાઇન વર્ક બરાબર CP ઇન્ટુ T3 minus T4 એટલે ટર્બાઇન વર્ક મળશે. એની અંદર જો ગેસ આપેલો હોય તો CP ઓફ ગેસ લેવાનું, અહીંયા CP ઓફ ગેસ ફોર ટર્બાઇન વર્ક, જે ગેસ આપેલો હોય એની CP ની વેલ્યુ લેવાની. નેટવર્ક, જો આ ટર્બાઇનનું જે વર્ક છે પાવર છે એમાંથી કમ્પ્રેસર પણ ચાલે છે અને આઉટલેટ જ્યાં આગળ પાવરનો યુઝ કરવાનો છે ત્યાં પણ યુઝ થાય છે. તો નેટવર્ક એટલે બેનો ડિફરન્સ. ટર્બાઇન વર્ક વધારે હશે, કમ્પ્રેસર વર્ક ઓછું હશે, તો બેનો ડિફરન્સ એને કહેવાય નેટવર્ક. બીજા શબ્દોમાં કહીએ તો આ ટર્બાઇન ચાલુ કરીએ એટલે 100 રૂપિયા આપણને મળે છે, તેમાંથી 25 રૂપિયા કમ્પ્રેસર ચલાવવા માટે આપણે આપવા પડે છે. નેટ આપણને 75 રૂપિયા મળે છે. એટલે ટર્બાઇન વર્ક 100 માઇનસ કમ્પ્રેસર વર્ક 25 બરાબર 75 રૂપીસ નેટવર્ક. તો નેટવર્ક માટેનું ઇક્વેશન આવશે બેનું વર્કનો ડિફરન્સ. અને વર્ક રેશિયો એ પૂછાય, આ પણ પૂછાય છે કે ફાઇન્ડ આઉટ વર્ક રેશિયો, તો એના બરાબર આવશે નેટવર્કના છેદમાં ટર્બાઇન વર્ક. ખરેખર કેટલું વર્ક મળ્યું ધેટ ઇઝ WT minus WC ડિવાઇડેડ બાય ઇનપુટ વર્ક ધેટ ઇઝ ટર્બાઇન વર્ક WT, રાઈટ. એ થઈ ગયું વર્ક રેશિયો. હીટ સપ્લાઈડ, જો આ ઇક્વેશન આપણા માટે નવું છે. હીટ આમાં ક્યાં સપ્લાય કરવામાં આવે છે? આ હીટરમાં, એટલે 2 અને 3 ની વચ્ચે હીટ સપ્લાય કરવામાં આવે છે અહીંયા આગળ, રાઈટ. તો ટેમ્પરેચર કયું લેવાનું? 2 અને 3 વચ્ચેનું, એટલે કે T3 minus T2 મલ્ટીપ્લાઇડ બાય CP, એટલે હીટ સપ્લાઈડ મળી ગયું. એટલે આપણે કેટલી હીટ આ સાયકલને આપેલી છે એ ગણવું હોય તો એના માટેનું ઇક્વેશન આવશે CP ઇન્ટુ T3 minus T2. અને આ બેનો રેશિયો નેટવર્ક અપોન હીટ સપ્લાઈડ એટલે એને કહેવાય થર્મલ એફિશિયન્સી ઓફ ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટ. આઉટપુટ અપોન ઇનપુટ, આઉટપુટ છે નેટવર્ક, ઇનપુટ છે હીટ સપ્લાઈડ, મલ્ટીપ્લાઇડ બાય 100 કરો એટલે પર્સન્ટેજ આવશે, ધેટ ઇઝ થર્મલ એફિશિયન્સી ઓફ ધ ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટ. અને અહીંયા પણ HS ફાઇન્ડ કરવું હોય ત્યારે CP ની વેલ્યુ કઈ લેવાની? ગેસની વેલ્યુ લેવાની. એ ડેટાની અંદર આપેલું જ હશે. ટેક CP ઓફ ગેસ ફોર હીટ સપ્લાઈડ ઇક્વેશન. અને થર્મલ એફિશિયન્સી ફાઇન્ડ કરવા માટેનું બીજું પણ એક ઇક્વેશન છે 1 minus 1 upon RP raised to gamma minus 1 upon gamma. આ ઇક્વેશન ડિરાઈવ કરેલું છે. માત્ર પ્રેશર રેશિયો આપેલો હોય અને ગેમાની વેલ્યુ આપેલી હોય અને એફિશિયન્સી ફાઇન્ડ કરવાની હોય તો આ ઇક્વેશનમાં વેલ્યુ મૂકી અને સીધી જ એફિશિયન્સી છે એ ફાઇન્ડ કરી શકાય છે. 3 કે 4 માર્કમાં એ એક્ઝામ્પલ પણ પૂછાઈ શકે છે. અત્યારે એક્ઝામ્પલ આપણે ગણી શક્યા નથી પણ એ તમે ગણી શકશો. ઇક્વેશન અહીં આપેલું છે અને અહીંયા જે વર્ક છે 1 to 2 એ કમ્પ્રેસર વર્ક છે, 3 to 4 ટર્બાઇન વર્ક છે, 2 to 3 એમાં હીટ સપ્લાય કરવામાં આવે છે અને 1 to 4 એમાં હીટ રિજેક્ટ કરવામાં આવે છે. કુલર છે જો આ રહ્યું અહીંયા, એટલે ત્યાં આગળ હીટ રિજેક્ટ થાય છે, સિસ્ટમમાંથી બહાર નીકળે છે. અને આ જે આખી સાયકલ છે એને કહેવાય બ્રેટન સાયકલ. એટલે બ્રેટન સાયકલના એક્ઝામ્પલ જો પૂછાય તો એની અંદર અત્યારે પિક્ચરમાં જેટલું દેખાય છે એ બધા જ પેરામીટર એની અંદર આવશે. થિયરીમાં પૂછાય તો પણ આ રીતે બધું લખી દેશો તો ચાલશે. એને એક્સપ્લેન કરવાનું કે કોને શું કહેવાય, કેવી રીતે સાયકલ ફરે છે, પણ એની અંદર આટલા ઇક્વેશન છે એ બ્રેટન સાયકલની અંદર આવશે. મિત્રો હવે 2 એક્ઝામ્પલ બાકી છે. આ પિક્ચર આખું તમારી સામે રાખશો અને પછી કોઈ પણ એક્ઝામ્પલ ગણવાનો પ્રયાસ કરશો તો 100% એ તમને ગણતા આવડશે. એક્ઝામ્પલ નંબર 9. In a gas turbine cycle,
air enters at 810 degree centigrade temperature in the turbine. એટલે અહીંયા શું આપેલું છે? જો ટર્બાઇન, આમાં ધ્યાન રાખવાનું, ટર્બાઇન આગળ નાનું હોય ત્યાં ઇનલેટ આવશે, મોટું હોય ત્યાં આઉટલેટ આવશે, રાઈટ? Actual temperature of air at turbine outlet is 450 degree centigrade. ટર્બાઇનમાંથી જે હવા બહાર નીકળે છે એનું તાપમાન છે 450, અંદર જાય છે એનું તાપમાન છે 810. તો T3 બરાબર 810 પ્લસ 273 એટલે 1083 કેલ્વિન. T4 બરાબર 450 પ્લસ 273 એટલે 723 કેલ્વિન. આ એક્ચ્યુઅલ ટેમ્પરેચર છે, રાઈટ? ફાઇન્ડ કરવાનું છે થિયોરેટિકલ ટેમ્પરેચર એટ એક્ઝિટ and isentropic efficiency of turbine. Actual temperature find કરો તો કેવી રીતે કરશું? એને કહેવાય T4 dash. તો એના માટે actual temperature find કરો, theoretical temperature માટેની લાઈન આપણને ખબર છે 3-4 dash. એ theoretical છે એટલે રેડ કલરની લાઈન, બ્લુ કલરનું જે કર્વ છે એ actual છે. Find out efficiency of turbine અથવા isentropic efficiency of turbine. પ્રેશર રેશિયો આપેલું છે 5, ગામા બરાબર 1.4. તો આપણને કંઈ નથી આવડતું તો ગામા માઇનસ 1 અપોન ગામા વાળું સૂત્ર લખી નાખો, 0.2857 આવશે. હવે આઇસેન્ટ્રોપિક એક્સપાન્શન પ્રોસેસ થાય છે. જો અહીંયા 3 to 4 જે કમ્પ્રેશનમાં હતું 1 to 2 days, એવી રીતે અહીંયા 3 to 4 days આઇસેન્ટ્રોપિક એક્સપાન્શન છે. કમ્પ્રેસરમાં એ કમ્પ્રેશન હતું, અહીંયા એક્સપાન્શન છે 3 to 4 days. તો એના માટે સેમ ઇક્વેશન યુઝ કરવાનું, હાયર ટેમ્પરેચર અપોન લોઅર ટેમ્પરેચર એટલે કે T3 અપોન T3 days is equal to pressure ratio raised to gamma minus 1 upon gamma. અહીંયા પણ એ જ પ્રેશર રેશિયો લેવાનો, P2 upon P1 બરાબર P3 upon P4. તો આ T3 બરાબર 1083 છે, T4 dash unknown, પ્રેશર રેશિયો 5, gamma minus 1 upon gamma એટલે 0.2857 એટલે એના બરાબર આવશે 1083 divided by 5.5 raised to 0.2857. અહીંયા જો ડિવિઝન થશે, T4 dash આ બાજુ આવશે, આ નીચે જતું રહેશે એટલે T4 dash બરાબર આવશે 1083 divided by 1.5838 એટલે 684 કેલ્વિન. એટલે વાસ્તવિક તાપમાન 684 કેલ્વિન જેટલું હશે. સોરી, થિયોરેટિકલ ટેમ્પરેચર, theoretical temperature will be 684 Kelvin. તો એની એફિશિયન્સી ફાઇન્ડ કરતા આવડે આપણને. આઇસેન્ટ્રોપિક એફિશિયન્સી ઓફ ટર્બાઇન that is equal to બ્લુ કલરની લાઈન ના છેદમાં રેડ કલરની લાઈન. તો બ્લુ કલરની લાઈન એટલે T3 minus T4, રેડ કલરની લાઈન એટલે T3 minus T4 dash. બધી વેલ્યુ મૂકી દો. T3 એટલે 1083, T4 એટલે 2723 અને T4 dash એટલે 684 કેલ્વિન. અહીંયા ગણેલું છે. સાદુરૂપ આપો એટલે એફિશિયન્સી આવશે 360/399 that is equal to 90%. તો આ નવમા એક્ઝામ્પલની અંદર એફિશિયન્સી આવે છે 90%. મિત્રો અહીંયા ધ્યાન રાખવાનું, ટેમ્પરેચરનો ઓર્ડર આપણને ખબર હોવી જોઈએ. T1 સૌથી ઓછું હશે, T3 સૌથી વધારે હશે, T2 અને T2 dash એમાંથી T2 વધારે હશે, T2 dash ઓછું હશે, અને T4 અને T4 dash એની અંદર T4 વધારે હશે, T4 dash ઓછું હશે, રાઈટ? એમાં ભૂલ થવી જોઈએ નહીં, એમાં ક્યારેય ઉલટું થશે નહીં. હવે છેલ્લો એક્ઝામ્પલ, 10મો એક્ઝામ્પલ એ સેમ આના જેવો છે, 9મા એક્ઝામ્પલ જેવો છે. એની અંદર એક લાઈન એડ થઈ છે, ફાઇન્ડ આઉટ ટર્બાઇન વર્ક. CP of gas is equal to 1.1 kilojoules per kilogram Kelvin. ટર્બાઇન વર્ક શોધો, એવી રીતે પૂછાયેલું છે. તો ટર્બાઇન વર્ક માટેનું ઇક્વેશન આપણને ખબર છે, CP into T3 minus T4. T3 અહીંયા આપેલું છે 1083, T4 પણ આપેલું છે 723 કેલ્વિન. તો આ 1, 2 અને 3 એક સ્ટેપ ગણવાની જરૂર નથી, સીધું ટર્બાઇન વર્કનું ઇક્વેશન આવશે. ટર્બાઇન વર્ક બરાબર CP of gas into T3 minus T4. CP of gas 1.1, T3 બરાબર 1083, T4 બરાબર 723. એક્ચ્યુઅલ ટેમ્પરેચર અહીંયા લેવાનું છે. તો ટર્બાઇન વર્ક બરાબર આવશે 396 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. અને નેટ પાવર જો ફાઇન્ડ કરવાનો હોય, આ ઇક્વેશનના એક્ઝામ્પલ આપણે ગણવાના બાકી છે તો તમે જાતે ગણી લેજો. નેટ પાવર બરાબર માસ ઓફ એર મલ્ટીપ્લાઇડ બાય નેટ વર્ક. અહીંયા જે વર્ક મળ્યું છે મલ્ટીપ્લાઇડ બાય માસ ફ્લો રેટ ઓફ એર ગણી નાખો, એ કિલોગ્રામ પર સેકન્ડમાં આપેલું હશે, બેનું મલ્ટિપ્લિકેશન કરો એટલે કિલો વોટની અંદર પાવર આવશે. તો એ એક્ઝામ્પલ પૂછાવાની સંભાવના છે. બુકની અંદર જે એક્ઝામ્પલ આપેલા છે એ બધા ગણજો, એની અંદર પણ એ ટાઈપના એક્ઝામ્પલ આપેલા છે. અને ઇન શોર્ટ આ પિક્ચર જે તમારી સામે છે એની અંદર બધા જ પોઈન્ટ વ્યવસ્થિત મૂકી દો, એક પછી એક મૂકતા જાઓ તો બ્રેટન સાયકલ અથવા ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટનો કોઈ પણ એક્ઝામ્પલ આવશે એ આપણને બધાને સરસ રીતે ગણતા આવડશે. તો મિત્રો, તમે તમારો ખૂબ કિંમતી સમય આપો છો, એના માટે તમારો બધાનો ધન્યવાદ. અને આ એક્ઝામની અંદર અને દરેક એક્ઝામમાં તમે ખૂબ જ સફળતા મેળવો, ભારત દેશના સારા નાગરિક બનો, એવી તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. થેન્ક્સ ફોર વોચિંગ. કીપ વોચિંગ. વિશ ઓલ ધ બેસ્ટ.